टेक्सटाइल डिजाइनिंग क्षेत्र राष्ट्रीय स्तरे कार्यरत क्यूरियस कंपनी द्वारा क्यूरियस राष्ट्रीय एवॉर्ड माटे आ वर्षे भूजनी युवती कुमारी अर्पिता के हिराणी की पसंदगी करवामां आवी छे। तेमने रुपया 50,000 नू रोकड़ इनाम अने रेड एलिफंट ट्रॉफी आपीने सन्मान अपाशे। वडोदरानी महाराव सयाजीराव गायकवाड़ यूनिवर्सिटी में एप्लाइड आर्ट्स नो अभ्यास करना भूजनी अर्पिता हिराणीए देश में व्यापेली विविध कलाओं समन्वय करीने यूनिफाइन इंडिया थीम आधारित तेनी बेडिंग सीटनी आ डिजाइन तैयार करी हती। खास करीने रंग अने कृति में अनोखी छाप छोड़ी जनार आ टेक्सटाइल डिजाइन ने समग्र देश में प्रथम क्रमांक मेळव्यो हतो। खास करीने आ एवॉर्ड माटे देशभरना स्पर्धको मैदाने हता त्यारे कुमारी अर्पिताए प्रथम स्थान मेळवीने कच्छनुं गौरव वधार्युं छे। अत्रे उल्लेखनीय छे के कुमारी अर्पिता हिराणी भूजना जाणीता एडवोकेट नोटरी अने गोकुला ग्रुपना चेरमेन के हिराणी अने ट्रस्टी हंसाबेन हिराणीना पुत्री छे। टेक्सटाइल डिजाइनिंग क्षेत्र में पेपर पिक्सल कंपनी साथ जोड़ायेली अर्पिता हिराणी ने राष्ट्रीय एवॉर्ड में रुपया 50,000 नू पुरस्कार साथ रेड एलिफंट ट्रॉफी एनायत करवामां आवशे। आ एवॉर्ड अंगे अर्पिता हिराणी साथ बात करता तेणे जणाव्युं हतुं के डॉट पर डिजाइन तैयार करवानी ब्रीफ मळ्या बाद एक बात स्पष्ट हती के भारतीय पेटर्न पर ज ते तैयार करवी छे अने तेना कलर पण भारतीय संस्कृति ने अनुरूप होवा जोईए। खास करीने आ डिजाइन तैयार करवा माटे तेमणे खूब ज मेहनत करी छे त्यारे राष्ट्रीय एवॉर्ड मळता तेओ गौरवनी लागणी अनुभवे छे। डिजाइनर अर्पिता हिराणीए तेना प्रोजेक्ट द यूनिफाइंग डॉट माटे प्रोजेक्ट अने टेक्सटाइल डिजाइनिंग कैटेगरी हेठळ क्यूरियस यंग ब्लड एवॉर्ड जीत्यो हतो। यूनिफाइंग डॉट प्रोजेक्ट में टपकानी साथे परंपरागत भारतीय कपड़ामांथी सिग्नेचर पेटर्न भरतकाम अने वणाटनो समावेश करवामां आव्यो हतो अने चिकन बांधणी पश्मीना काथा वगैरे जेवा परंपरागत भारतीय कपड़ामांथी भातो तैयार करवामां आवी हती। मारुं नाम अर्पिता हिराणी, मारा पप्पानुं नाम छे कुंवरजी करसन हिराणी अने मारा मम्मीनुं नाम छे हंसाबेन कुंवरजी हिराणी। हूँ पोते भूजथी छूँ अने वर्षोथी मतलब स्टडीज माटे घणी बधी अलग अलग जग्याएनुं कल्चर भेगू छे। अत्यारे हालमां हूँ मुंबई काम करूँ छूँ। आपे क्यो अभ्यास कर्यो छे अने एमां ई अभ्यासमां कई तक रहेली छे? मारी डिग्री ने कहेवाय छे BVA, बेचलर्स ऑफ विजुअल आर्ट्स, जे बहु ओछू सांभळ्युं हशे पण अत्यारे हूँ एज अ ग्राफिक डिजाइनर काम करूँ छूँ। आ 4 वर्षनो कोर्स रहे छे अने मैं MS यूनिवर्सिटी ऑफ बड़ोदा थी अभ्यास करेलो छे अने एमां घणी विशाळ बहु ज मोटी फील्ड छे, एमां घणा बधा ऑपोर्चुनिटीज छे, तमे अंदर अंदर जईने बहु बधुं करी शको छो। मुख्यत्वे एनी अंदर क्या ऑपोर्चुनिटी रहेली छे? ऑपोर्चुनिटीमां तो जेम के हूँ अत्यारे ग्राफिक डिजाइनर छूँ तो पछी एमांथी हूँ कमर्शियल आर्ट्सनी अंदर तमे घणु बधुं अंदर अगर ए फील्डमां तमे गया पछी घणी बधी ऑपोर्चुनिटीज छे। जेम के अत्यारे हूँ जे જ્યારે મેં સ્ટાર્ટ કર્યું હતું ત્યારે એઝ હું ડિઝાઇનર કામ કરતી હતી એમ, પણ જ્યારે હું એ ફિલ્ડમાં ગઈ ત્યારે ખબર પડી કે જેમ કે ઓપોર્ચ્યુનિટીઝ એટલે ખાલી એવું નથી કે ગ્રાફિક ડિઝાઇનિંગ લોકો માટે એમ છે કે બધા કરી લે છે, પણ એવું નથી, એકચ્યુઅલમાં ગ્રાફિક ડિઝાઇનિંગ બહુ જ મોટો વિશાળ છે। આપે એવોર્ડ મેળવી અને કચ્છનું ગૌરવ વધાર્યું છે, તો આપને કયા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા? પહેલાં તો હું એ એવોર્ડનું નામ છે ક્યુરિયસ યંગ બ્લડ અવોર્ડ્સ, જે 28 યર્સથી નીચેના લોકો એમાં પાર્ટિસિપેટ કરતા હોય છે। ક્યુરિયસ કરીને એક છે જે આવી રીતે બધાને ઓપોર્ચ્યુનિટીઝ આપે છે અને એમાં પણ એ લોકોના ઘણા બધા કેટેગરીઝ છે, પ્રોફેશનલ્સ અવોર્ડ છે, પછી એડવર્ટાઇઝિંગ માટેના અલગ અવોર્ડ્સ છે, ક્રિએટિવ અવોર્ડ્સ છે, પણ એમાંથી એક આ છે જે યંગ બ્લડ અવોર્ડ છે, જે આજકાલના યંગસ્ટર્સ માટે થોડું પ્રેરિત કરે છે એમ, તો એનું નામ છે ક્યુરિયસ યંગ બ્લડ અવોર્ડ્સ, જેને રેડ એલિફન્ટ તરીકે પણ આ ક્ષેત્રમાં ઓળખાય છે। આપે કઈ ડિઝાઇન તૈયાર કરી કે જેમાં આપને એવોર્ડ મળ્યો? મારા જે ડિઝાઇન આઈડિયાનું નામ છે યુનિફાઇંગ ડોટ્સ, ધ યુનિફાઇંગ ડોટ્સ, જે નામ પરથી જ તમને ખબર પડી શકે છે એમ કે ધ યુનિફાઇંગ ડોટ્સ એટલે ડોટ્સ જે આખા ભારતને યુનિફાઈ કરે છે એમ। આ એવોર્ડની અંદર આપની સાથે
ડિઝાઇનો પણ આવી હશે, તો ભારતમાંથી અંદાજે કેટલી ડિઝાઇનો સ્પર્ધકોએ ભાગ લીધો હશે અને એ બધાની વચ્ચેથી તમારી પસંદગી થઈ? નંબર્સ તો હું ના કહી શકું કે કેમ કે એમાં આપણે કહી ના શકીએ કે કેટલા બધા લોકોએ પાર્ટિસિપેટ કર્યું હશે, પણ ઇન્ડિયન આઈ મીન આ જે અવોર્ડ છે એમાં ઓફકોર્સ ઘણા બધા એ પાર્ટ લીધો જ હશે. એમ ખાસ કરીને ડિઝાઇન અને કલરમાં ભાતીગળ પરંપરાની વાત પડે છે, તો એ અંગે તમે શું કહેશો? હું બેઝિકલી કચ્છથી છું, તો પહેલાંથી જ મારે કચ્છના જે આપણા આટલા બધા કારીગરો છે અને આપણી કચ્છનું જે કલ્ચર છે એનાથી હું પહેલાંથી આમ એક અલગ જ લગાવ રહ્યો છે મારો. તો ત્યાંથી જ મને થોડું ઘણું આઈડિયા મળ્યો છે કે જેમ કે હું તમને કહું તો મારે જે કરવાનું હતું એમાં ખાલી મને બ્રીફ એટલી જ આપી હતી કે તમારે ખાલી ડોટ્સથી કરવાનું છે. તો ડોટ તો બહુ જ મોટું સબ્જેક્ટ છે એમ, પણ મને ડોટથી એક જ વસ્તુ ક્લિક થઈ કે આપણા ભારતમાં જ આટલી બધી ટેક્સટાઇલની અંદર આટલી બધી વેરિએશન્સ છે, તો એના જથી કેમ કાંઈ ના કરવું એમ. ને એમાં જ આપણે ઘણા બધા ડોટ્સના મોટિવ્સ જોઈ શકીએ છીએ, જે મને એકચ્યુઅલ ઓમ આપણે પાછા જઈએ તો કચ્છની જ જેટલી બધી ટેક્સટાઇલના ફોર્મ્સ જેમ કે અજરખ છે કે બાંધણી છે એમાં જ આપણે ઘણા બધા સર્ક્યુલર મોટિવ્સ જોઈએ છીએ. તો ત્યાંથી જ મને આ પ્રેરણા મળી. અને કલર, તો કલર મેં એ ચૂઝ કર્યા છે કે જે તમે જોશો તો થોડુંક જેમ કે બ્લુ છે, બ્લુ કાઇન્ડ ઓફ ઇન્ડિગો છે, મરૂન છે, યલો છે, એ બધા ઇન્ડિયન કલર્સ છે જે ઇન્ડિયન કલ્ચરને બતાડે છે. આજે એવોર્ડ આપને મળ્યો, તો આજે સફળતા સંદર્ભે તમને કેવી લાગણી થઈ અને તમારા પરિવારને સભ્યોને કેવી લાગણી થઈ? હું જ્યારે હું કોલેજના સેકન્ડ યરમાં હતી ત્યારથી અમે લોકો આ ઇવેન્ટમાં જઈ રહ્યા છીએ, જે એવરી યર મોસ્ટલી ગોવામાં થતી હોય છે ને, જ્યાં આગળ ઘણા બધા ઇન્ટરનેશનલ ડિઝાઇનર્સને એ સમિટ હોય છે, જ્યાં બધા ડિઝાઇનર્સ આવે, પછી સ્પીકર્સ હોય ઘણા બધા, અને એમાંથી એક આ છે જ્યારે જ્યાં ત્યાં આગળ એક અવોર્ડ નાઇટ્સ હોય એમ, તો ત્યાં આગળ અવોર્ડ્સ મળે બધાને. ત્યારથી મારું સપનું હતું કે આમાં મારે કંઈક તો કરવું છે અને હું કરીશ એમ. તો એ આટલા વર્ષ પછી મળ્યા પછી તો ખુશી તો થવાની જ છે. અને મારા મમ્મી લોકો નહીં, ઘણા જેટલા પણ આજુબાજુના જોડાયેલા લોકો છે બધા જ બહુ ગર્વ ને બધા જ બહુ ખુશ છે. આપની આ સફળતા પાછળ આપ શ્રેય કેને આપશો? એક તો આ ફિલ્ડ એટલી નવી હતી ને, અને મેં પોતે જ્યારે સ્ટડીઝ કર્યું, કમ્પ્લીટ કર્યું, એના પછી મને એવું જોઈતું હતું કે મારે કંઈક અલગ કરવું છે. અને કંઈક અલગ કરવા માટે મારા પેરેન્ટ્સે મને બહુ સપોર્ટ કર્યું કે તારે જે કરવું છે એ તું કર એમ. અને પછી ફાઇનલી જ્યારે મને બરોડામાં એડમિશન મળ્યું, એક તો આપણા અહીંયા ફાઇન આર્ટ્સ માટેની કોલેજીસ બહુ ઓછી છે, અને સૌથી પહેલાં તો કચ્છમાં લોકોને બહુ ઓછા લોકોને ખબર હશે કે આમાં સ્ટડીઝ પણ કરી શકાય છે અને આ ડિગ્રી કોર્સ પણ છે. તો એ મારા પેરેન્ટ્સે સમજ્યું અને હું અત્યારે અહીંયા છું, તો હું એમની માટે એમને કહીશ કે થેન્ક યુ, તમે આટલું બધું મને સપોર્ટ કર્યું. અંતમાં આપ કચ્છના છાત્રોને શું કહેશો? હવે આટલું બધું છે, મતલબ તમે જે ચાહો એ કરી શકો છો, તો તમને જે ગમે ને એ કરવું જોઈએ. જેમ કે મને હતું કે હું ડિઝાઇનિંગમાં કે કંઈક તો એવું કરું કે જે મારી પોતાની આઈડેન્ટિટી બને. તો હા, તમારે પોતાના શું કરવું છે, શું ઈચ્છા છે એના પર આગળ વધશું તો ઘણી ઘણી બધી પોસિબિલિટીઝ છે જ.